હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં। આજે હું તમારી સાથે સ્લાઇડિંગ વિન્ડોને કેવી રીતે સાફ કરવી તેની રીત જણાવવા જઈ રહી છું। તો જુઓ, આ સ્લાઇડિંગ વિન્ડો છે તેમાં કચરું ભરાઈ જાય છે, તો તે આપણે કઈ રીતે સહેલાઈથી ઘરે સાફ કરી શકીએ તેની રીત લઈને આવી છું। તો આ વિડીયોને તમે ખાસ જોજો અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો। આજે ઘરમાં આવી સ્લાઇડિંગ વિન્ડો જ હોય છે। પહેલાં જ્યારે સાદી વિન્ડો હતી ત્યારે આ બધી પ્રોબ્લેમ્સ નહોતી। આવી સ્લાઇડિંગ વિન્ડો હોય ને ત્યારે ઘણા લોકો ફૂંકણીનો જ યુઝ કરતા હોય છે। તો આપણે આજે ફૂંકણી વગર જ કઈ રીતે વિન્ડો સાફ કરવી તે જોઈશું। તો જુઓ, આ છે મારી પાસે એક કપડું, તેને આવી રીતે પાતળી કિનારી કરીને આવી રીતે એક કિનારી આવી રીતના ઘસી લેવાની। આ કપડું છે તે ભીનું લેવાનું છે આપણે, જો આ રીતે। તો જો આ રીતના તમે કરશો ને તો એકદમ સહેલાઈથી તમારી વિન્ડો છે ને તે સાફ થઈ જશે। જો જોયું ને, કેટલું બધું કચરું આવી ગયું અને એક લાઈન છે તે સાફ પણ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે આ વિન્ડો છે એકદમ સહેલાઈથી જુઓ સાફ થઈ રહી છે। ના અહીંયા મારે ફૂંકણીની જરૂર છે, ના અહીંયા કાગળની, કે ના કોઈ બ્રશની જરૂર છે। બસ આવું એક પોતું હોય આપણા ઘરમાં, તેનાથી જ આપણે આ વિન્ડો સાફ કરી લઈશું। જો કેવી સરસ રીતે આ વિન્ડો સાફ થઈ રહી છે। અહીંયા આપણે કશા જ શેની પણ જરૂર નથી, તો પણ આપણી વિન્ડો છે ને તે સરસ સાફ થઈ જશે। જુઓ, તમે જોઈ શકો છો કે આપણે કોઈ જ વસ્તુ વગર વિન્ડો એકદમ સરસ રીતે સાફ કરી લીધી છે। હવે આપણે કાચ કઈ રીતના સાફ કરવો તેની ટ્રીક્સ જોઈશું। તો જો આ કાચ ઉપર ડાઘ ધબ્બા લાગી ગયા છે, તમે જોઈ શકો છો। પહેલાં તો છે ને આપણે આ કાચ ઉપર સહેજ પાણી નાખીને આ રીતે હાથ ફેરવી દઈશું। હવે આપણા ઘરમાં કોઈ ન્યૂઝપેપર હોય કે આ રીતનું પેપર હોય, તેનાથી આપણે આ કાચ છે તે સાફ કરી લેવાનો છે। જો તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન કાચ છે તે સાફ થઈ ગયો છે। તો આ રીતે કાચ છે ને સાફ કરવાથી તે એકદમ ક્લીન થઈ જાય છે અને તેમાં જે ડાઘ ધબ્બા હોય છે ને તે પણ સરસ જતા રહે છે। તો જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો। ફરી જ એક નવા વિડીયો સાથે મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।